સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના પોગરુલ ખાતે આવેલ તળાવમાં જિલ્લા કક્ષાની ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં બચાવના સાધનો સહિત ફાયર જવાનોની કામગીરીને લઈને માહિતગાર કર્યા હતા. ચોમાસાને ધ્યાને લઈને જિલ્લા ડિઝાસ્ટર વિભાગ તથા પ્રાંતિજ ડિઝાસ્ટર દ્વારા પ્રાંતિજ તાલુકાના પોગલુ ખાતે ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં પોગલુ તળાવમાં ડૂબેલ એક ઈસમને હિંમતનગર પ્રાંતિજ ડિઝાસ્ટર ટીમ દ્વારા તળાવમાંથી બચાવી લઈને તેને બહાર કાઢી તેને તાત્કાલિક 108 મારફતે પ્રાંતિજ સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે પ્રાંતિજ નાયબ મામલતદાર મુકેશભાઈ પટેલ, પ્રાંતિજ ટીડીઓ પોગલુ સરપંચ સામરભાઈ પટેલ, ઉપસરપંચ કિશનસિંહ મકવાણા, મહંત સુનિલદાસજી મહારાજ, પંચાયત સદસ્યો, ગ્રામજનો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો પ્રાંતિજ હિંમતનગર ડિઝાસ્ટરની ટીમને પોગળું તળાવમાં એક ઈસમ ડૂબ્યો હોવાના સમાચાર મળતા જ મુકેશભાઈ પરમાર, ગોપાલભાઈ પટેલ સહિતની પ્રાંતિજ હિંમતનગરના ડિઝાસ્ટર ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી અને તળાવમાં ડૂબેલ ઈસમને બહાર કાઢી 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તો ઉપસ્થિત સૌ કોઈએ ડિઝાસ્ટરની ટીમની કામગીરીને બિરદાવી તેની સરાહના કરી હતી. જીલ રાવલ, જેડેશ ટીવી, પ્રાંતિજ. આજ રોજ જિલ્લા ડિઝાસ્ટર અને પ્રાંતિજ મામલતદાર દ્વારા મેસેજ મળેલા હતા કે પોગલું ગામના તળાવની અંદર કોઈક માણસ ડૂબેલો છે, એવા મેસેજ મળતા અમે પ્રાંતિજ અને હિંમતનગર ફાયર ટીમ ઘટનાસ્થળે પહોંચીને જે ડૂબેલા માણસની બહાર કાઢીને અને 108 ખાતે રવાના કર્યા હતા. તેમાં પ્રાંતિજ નાયબ મામલતદાર અને ટીડીઓ સર અને પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો હતો અને 108ની પણ સારી એવી સેવા પૂરી કરેલ અને અહીંથી અમે જે ડૂબેલા માણસને બહાર કાઢીને 108માં મતલબ વધુ સારવાર માટે પ્રાંતિજ રવાના કરેલા.